જોઈ લો ભાઈ આપણો આદિવાસી દિવસ છે આજે આપણે ધાર્યાની જરૂર નથી પણ જ્યારે આપણને ધાર્યાની જરૂર પડશે તો નીકળી પડીશું ને આપણે આદિવાસી સમાજનું રક્ષણ આપણે જાતે કરવાનું છે કરશો ને હું જ્યારે ફટાફટ બેન પાર્ટીઓ કરતો હતો અને રસ્તામાં મેં ઘણા બધા લોકોને વ્યસન કરેલા પણ જોયા ભાઈઓ આટલી મોટી આપણે સંખ્યામાં છે ત્યારે આપણે લાંબુ જીવવાનું છે આપણા આદિવાસી સમાજને બચાવવાનું છે આપણા પરિવારને બચાવવાનું છે કે આપણે વ્યસનથી પણ દૂર રહેવું જોઈએ ને મિરકોટવાળા બેન પાર્ટીવાળા તમે પણ જાઓ ગળતા એક વ્યસન મુક્તિનું ગીત તમે તૈયાર કરજો અને અહીંથી જે કંઈ કહે છે તમે પણ સાંભળશો ને આવનાર સમયમાં આપણા વિસ્તારમાં ઘણા બધા યુવાનોનું કહેવું હતું કે તાપી જિલ્લામાં એકમાત્ર બ્લડ બેંક છે અને આવનાર દિવસોમાં બ્લડ બેંક માટે પણ આપણે આંદોલન ઉપાડીશું એવી વાત હતી અને યુવાનો આજે કહીએ છે કે આપણે વ્યારા સુધી જવું એના કરતા સોનગઢમાં બ્લડ બેંકની રચના કરવામાં આવે એના માટે ઉપસ્થિત તમામ આગેવાનોને પણ વિનંતી કરું છું કે યુવાનોની માંગણી છે તમે સોનગઢમાં બ્લડ બેંક લાવો એની સાથે અહીં સમાજના તમામ આગેવાનો છે એ લોકો પાસે પણ આશાનો અપેક્ષા રાખીએ છે કે વેદાંતામાં આદિવાસી છોકરાઓ પર જે કેસો થયા છે તમે સરકારમાં રજૂઆત કરો અને અમારા આદિવાસી છોકરાઓ પર કેસો થયા છે તે પરત લઈ લેવામાં આવે આપણા આદિવાસી છોકરા પર કેસો થયા છે તો પરત લેવા જોઈએ કે નહીં લેવા જોઈએ મને લાગે છે એવું પહેલાને સંભળાતું નથી કદાચ દૂર અવાજ જતો નથી કેસ પરત લેવા જોઈએ કે નહીં લેવા જોઈએ અને ખાસ આજે જ્યારથી આદિવાસી દિવસની શરૂઆત કરવામાં આવી અને ત્યારથી પોલીસ બંદોબસ્ત આપણી રેલીને ખૂબ જ સહકાર આપ્યો છે એમનો આભાર વ્યક્ત કરતાની સાથે પોલીસ મિત્રને પણ મારે કહેવું છે કે 5 વાગ્યા પછી અમારા વિસ્તારમાંથી મજૂરી અર્થે ઠેર કડિયાઓ જાય છે મજૂર જાય છે એમને ઉભા રાખીને હેરાન કરશો ફરી વાર કહે છે નહીં સાંભળે તો જરા સાંભળી લેજો 5 વાગે 200 રૂપિયાની મજૂરી માટે અમારા આદિવાસી ભાઈઓ બહેનો જ્યારે મજૂરીએ જાય છે ત્યારે તેમને ઉભા રાખીને હેરાન કરશો અમે આ જ વિસ્તારના છે અમે હંમેશા તમને સહકાર આપીએ છીએ અને અમારા વિસ્તારના ભોળા લોકો કદાચ કોઈ ભૂલ કરે તો આપણો ભાઈ છે એમ કરીને પણ માફ કરી દેજો અને આવનાર દિવસોમાં આપણું સંગઠન વધુ સારું બને એના માટે તમામ યુવાનો ભાઈઓ બહેનો અને જે રીતે આજે આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ભેગા મળીને કરી રહ્યા છે એ જ રીતે આવનાર દિવસોમાં થાય એવી આશા અપેક્ષા સાથે વિરમું છું જય આદિવાસી
આપણે ઈયા દિહાણી મનમાં ભૂલેલા